હેલો ફ્રેન્ડ, વેલકમ બેક ટુ માય ચેનલ। તો ફ્રેન્ડ, આજે આપણે જ્વેલરી સેટ બનાવીશું અને મિરર વર્ક કરી અને બનાવવાનો છે આ સેટ। અને દોરી જે છે તે મેં પહેલેથી જ ગૂંથીને રાખી દીધી હતી અને એ દોરીનો વિડીયો પણ મેં અપલોડ કરેલો છે લિંક। પ્રથમ તો આપણે મિરર વર્ક કરીશું। રાઉન્ડ મિરર છે તેને થોડી અલગ ડિઝાઇનમાં આપણે વર્ક કરીશું। જે અત્યાર સુધી મેં બધા મિરર જે વર્ક કર્યા તે બધા તમને બતાવ્યા, આ એનાથી થોડીક અલગ ડિઝાઇન છે। આ વિડીયો પણ મેં આવા વર્કવાળો વિડીયો પણ મેં અપલોડ કરેલો જ છે આગળ, પણ એ ઘણો ટાઈમ થઈ ગયો છે। તો જો તમને આ વર્ક ન આવડતું હોય તો તમે વિડીયોમાં જોઈ અને શીખી શકો છો। તો પહેલાં તો મિરરને આખો બાંધી લેવાનો છે। તો બે કલરના દોરાથી વર્ક કરીશું। તો છેલ્લે છે તે આપણે આ બ્લેક કલરનો દોરો મેં યુઝ કર્યો છે અને લાસ્ટમાં છે તે ઓફ વ્હાઇટ કલર આવશે। તો લાસ્ટ સુધી તમે વિડીયોને જોજો। અને આ વિડીયોમાં જે આ સેટમાં જે મેં દોરી યુઝ કરી છે તે દોરી મેં પહેલેથી જ બનાવીને રાખી દીધી હતી। એ દોરીનો વિડીયો પણ મેં અપલોડ કરેલો છે મારી ચેનલ પર, તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ। એ વિડીયો પણ તમે જોઈ લેજો કે દોરી કેવી રીતે બનાવવાની। તો મિરર છે તે આખું વર્ક થઈ જાય ત્યારબાદ તેને કટિંગ કરી લેવાનો છે। કટિંગ થયા બાદ તેને ફેબ્રિક ગ્લુના મદદથી પાછળની સાઈડ જે કપડું છે તેને સ્ટિક કરી દેવાનું છે। સ્ટિક થઈ જાય અને સુકાઈ જાય એટલે એને દોરી જોડે સ્ટિક કરી દેવાનો છે। અને જ્યારે સુકાય ત્યારે તેને સોય દોરાના મદદથી સાંધી લેવાનો છે, એટલે તે ફિક્સ થઈ જાય અને ક્યારેય ઉખડે નહીં। તો નવરાત્રિની હજુ તો ઘણી વાર છે, પણ આપણે જ્વેલરી સેટ બનાવીશું એટલા માટે કે મારે ઘણા બધા જ્વેલરી સેટના ઓર્ડર છે, તો હું આ વિડીયો પહેલેથી જ અપલોડ કરું છું। તો નવરાત્રિ પહેલાં જ બધા સેટ બની અને રેડી થઈ જાય એટલા માટે આપણે થોડી વહેલો બનાવું છું। તો હજી રક્ષાબંધનને પણ વાર છે અને રાખડીના વિડીયો પણ મેં અપલોડ કરેલા છે મારી ચેનલ પર, તો તમે એ વિડીયો પણ જોજો। અને જો હજુ સુધી તમે વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી આપો। અને મારી ચેનલ પર તમે ન્યૂ છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો।